સરહદી પંથકની કેનાલો મૃત હાલતમાં વાવ તાલુકા સરહદી પંથકની કેનાલોમાં કેટલીક જગ્યાએ ગેરરીતિ જોવા મળી રહી છે એવા ખેડૂતોના આક્ષેપ છે। ખેડૂતો જણાવી રહ્યા છે કે આ અણઘડ નીતિના નર્મદા તંત્રના ઉથકપાળિયા કર્મચારીઓથી સરહદી પંથકના ખેડૂતો કંટાળી ગયા છે। સરહદી વિસ્તાર એવા વાવ તાલુકામાં આજે પણ કેનાલનો કકળાટ યથાવત છે। જો વાત તખતપુરા માઇનોર કેનાલની કરવામાં આવે તો આ કેનાલને એકાદ વર્ષ થઈ ગયું, કેનાલનું પાણી ખેડૂતોના ખેતર સુધી પહોંચ્યું નથી, પણ કેનાલ તૂટી ગઈ છે। પાણી આવે એ પહેલા કેનાલ તૂટી તો પાણી આવશે ત્યારે કેનાલમાં ક્યાં ક્યાં ગાબડા પડશે એ પણ એક સવાલ બની ગયો છે। 100 વાતની એક વાત કે કેનાલનું તકલાદી કામ જ કેનાલ તૂટવા માટે જવાબદાર છે। કેનાલના ગાબડાએ એક મોટા ભ્રષ્ટાચારના ગાબડા અહીંના ખેડૂતો ગણાવી રહ્યા છે, જે કેનાલ વારંવાર તૂટી જતા ખેડૂતોની વાત પર મહોર મારી દે છે। ગઈકાલે જ કુંભરડી ગામના ખેડૂતોએ જાતે જ કેનાલની સફાઈ કરી હતી અને તંત્ર સબ સલામતની વાત કરી કામગીરીથી હાથ ખંખેરી લે છે। ખેડૂતો થાળી વગાડે કે રામધૂન ગાઈને થાકે પણ કેનાલમાં ગેરરીતિ પર તંત્ર અંકુશ નહીં લાવે ત્યાં સુધી સરહદી વિસ્તારમાં કેનાલ દરરોજ તૂટતી રહેશે અને નુકસાન ખેડૂતો ભોગવતા રહેશે એમાં કઈ જ શંકા નથી। રિપોર્ટર નારાયણ ચૌધરી, થરાદ। મોજ ગામ તખતપુરા જોડિયાલી તાલુકો જિલ્લો બનાસકાંઠાના રહેવાસી દોડા દેવસિંહભાઈ અખાભાઈની નામમાં અરજ કે તખતપુરા રોડની બાજુમાં જે ફાટિયું નીકળ્યું છે પાનેસ્ટા માઇનરમાંથી, એ ફાટિયાનું બધું પાણી છોડ્યું નથી પરંતુ વરસાદને થોડોક છોટાને લીધે તો કેનાલ તૂટી ગઈ છે, તો આમાં ખેડૂતને પાણી ક્યાંથી મળશે? તો એનું તાત્કાલિક આગલા અધિકારીઓ આવી આ કેનાલનો તપાસ કરી અને તાત્કાલિક એનું રિપેરિંગ કામકાજ કરે એવી અમારી ખેડૂતોને નમ્ર વિનંતી। કેનાલ ક્યારે બનાવી? કેનાલ બનાવીને તો લગભગ 12-13 મહિના થઈ ગયા। પાણી છોડાણું એકવાર? ના, પાણીને શું પાણી છોડ્યું નથી હતી, પાણી છોડ્યા નહીં, પાણી પહેલું પડી ગયું છે, પાણી પહેલી પડી ગયું। હા, પાણી પહેલી પડે, પાણી થોડી પહેલ પડી ગયું, વરસાદના થોડોક છોટણો આવે ને થોડોક વરસાદ આવે એમાં કેનાલ તૂટી ગઈ। આપનું નામ? દેવસિંહભાઈ અખાભાઈ સોઢા। તખતપરાના પાસે પાકો રોડ એડે છે, એની પાસે નહેર ચાલી છે ફોટિયું, તો ચોમાસું થોડો વરસાદ આવ્યો છે તોય આખી ધોરાઈને નહેરને એ પાળી બધા પડી ગયા છે। તો ઘણો વરસાદ આવ્યો ને તો અત્યારે નિશાને પણ આને ઠકોડે ન હોત નહેરનું, તો આ કદાચ પાણી હોત તો અમે પાવા કેવી રીતે પાવત, ખાલી રૂપરેંગ કર્યું છે, કદી પણ આ નેરમાંથી અમે પાઈ શકવા એમ નથી, ભ્રષ્ટાચાર કરી અને 420 કરીને બધા જાત ઇટલી કરી। કેનાલ બની એના પછી પાણી આવ્યું આના ઉપર? ના, ઘરેય નહીં પાણી, શું આ ગતું વાવડ્યું નથી વગર પાણી કેનાલમાંથી આવ્યું તો આ ચોમાસાથી પડી ગયું, તો પાણી આવ્યું તો ગતું નથી ચાલવાની, હા 1.5 વર્ષ થઈ ગયું હતું હજી વળીને કરે પાળી નથી, ખાલી રૂપરેંગ કર્યું છે પાળી રીત ચડાવી। આપનું નામ? મારું નામ ધનાપતા ચૌહાણ।